આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 હર હંમેશ સત્યની સાથે જોવા માટે સર્ચ કરો speednews17.com તેમજ તમામ સોશિયલ સાઇટ પર મહીસાગર વીરપુર ઘાચીવાડ વિસ્તારમાં રાતના સમયે ત્રણ બાઇકો સળગાવી મહીસાગર જિલ્લાના વીરપુર નગરના ઘાચીવાડ વિસ્તારમાં અમુક ઇસમો દ્વારા રાત્રિના સમયે બાઇકો સળગાવી દેવાની ઘટના સામે આવી હતી વીરપુર શહેરના ઘાચીવાડ વિસ્તારમાં રાતના સમય દરમિયાન અમુક ઇસમો દ્વારા બાઇકો સળગાવીને નાસી ચૂક્યા હતા મળતી માહિતી મુજબ અંગત અદાવત રાખી અને રાતના એકાંત સમયનો મોકો જઈને અમુક ઇસમો દ્વારા બાઇકમાં આગ લગાવીને નાસી ચૂક્યા હતા તેઓ ગ્રામજનો દ્વારા આક્ષેપ મૂકવામાં આવ્યા છે ઘાચીવાડ નગરના ફળિયાની ત્રણ બાઇક અંગત અદાવતના કારણે સળગાવી દેવામાં આવી છે તેવી રજૂઆત કરવામાં આવી હતી ત્રણેય બાઇકો પૂરેપૂરી સળગીને ખાક થઈ ગઈ હતી આગ લાગવાની જાણ થતાં નગરજનો તથા જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાની કોશિશ કરવામાં આવી હતી નગરજનો જોઈને બાઇકોને આગ લગાવનાર ઇસમો નાસી ચૂક્યા હતા નગરજનોનું કહેવું છે કે મોડા પર પાટ બાંધવાને કારણે ઓળખાણ થઈ શકી ન હતી આમ વીરપુર નગરના ઘાચીવાડ વિસ્તારમાં બાઇકોને આગ મૂકનાર ઇસમોને કડકમાં કડક સજા થવી જોઈએ તેવી નગરજનો કરી રહ્યા છે રજૂઆત વીરપુર સાહેબ કાલે રાત્રે લગભગ 11:30 12:15ની આજુબાજુ સુવાની અમે તૈયારી કરતા હતા અમને એવું લાગ્યું કે બહાર કંઈ સળગતું હોય ને ગંધ આવવા મોડી મેં કહું શું સળગે છે એમ કરીને અમે ધાબાની ગેલેરીમાં દેખવા નીકળ્યા તો ત્રણ ચાર જણા આ બાજુ નાઠા બાઇકો સળગાવી દીધેલી ઓલરેડી બીજા બે ત્રણ જણા આ બાજુ નાઠા બાઇકો સળગાવી એમનો મોઢો બધો બાંધેલો હતો મોઢો બાંધેલો હતો એટલે અમે ઓળખી કેમ કેમ શકીએ તમારું નામ મારું નામ કાલુભાઈ અહીં કરિયાણાની દુકાન છે બાજુમાં ઠેઠ ઉપર હોદી જરાડો કહીએ સાહેબ ફળિયું લીમડા બાબુ તમને કોના પર શંકા છે કોના પર શંકા છે તમને શંકા તો સાહેબ હવે બધી ઘણી હતી પણ બધા મોઢો બાંધેલો હતો એટલે ગાડું ચોક્કસ માણસ ઓળખાયો ના એમ આ ઘટના વિશે શું કહેવું છે આજે સવારે વીરપુર ઘાચીવાડામાં આ ઘટના બની છે મને સવારે જાણ થતાં મુસ્લિમ સમાજના અગ્રણી તરીકે મને જાણ થતાં સવારે હું અહીંયા પહોંચી અસામાજિક તત્વ જે અહીંયા આવી ત્રણ બાઇકો સળગાવી ગયા છે અંજાણ્યા શખ્સ છે હવે કોણ છે એ ખબર નથી અમે પોલીસને જાણ કરી છે ને પોલીસ પાસે સરકાર પાસે અમારી એક જ માંગ છે કે આની તપાસ કરે ને જે પણ હોય તેને તેની સામે કડકથી કડક પગલાં લે એવી માંગ છે અમારી